હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું મસાલા ઢોસા. તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો મસાલા ઢોસા બનાવવા માટે આપણને સામગ્રીમાં જોઈશે ઢોસાનું ખીરું, ઝીણા સમારેલા કાંદા અડધો કપ, તેલ 3 મોટી ચમચી જેટલું, અડદની દાળ અડધી ચમચી, ચણાની દાળ અડધી ચમચી, રાઈ અડધી ચમચી જેટલી, હિંગ 1/4 ટીસ્પૂન, 2 ઝીણા સમારેલા લીલા મરચાં, 5 થી 6 મીઠા લીમડાના પાન, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલી હળદર, લીલા ધાણા 1/2 ચમચી, બાફેલા બટાકાનો માવો 6 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને મેં બાફીને છીણી લીધા છે, જેથી એમાં ગાંઠ ના રહે. તો આપણે હવે આલુનું સ્ટફિંગ બનાવશું. તો બટાકાનું સ્ટફિંગ બનાવવા માટે મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એમાં તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ નાખી દઈશું. ચણાની દાળ નાખશું. અડદની દાળ પણ નાખી દઈશું. અને આ બંને દાળને હવે આપણે ધીમા તાપે 1 મિનિટ માટે શેકી લેશું. તો આપણી દાળ શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં હિંગ નાખશું, લીલા મરચાં નાખશું, મીઠા લીમડાના પાન નાખી દઈશું અને ઝીણા સમારેલા કાંદા પણ નાખી દઈશું. કાંદા ઓપ્શનલ છે, તમે ચાહો તો સ્કીપ કરી શકો છો. તો આ કાંદાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી 1 જ મિનિટ માટે કૂક કરવાના છે. તો કાંદાને 1 મિનિટ સુધી કૂક કરી લીધા છે. હવે આપણે એમાં હળદર નાખશું, સ્વાદ મુજબ મીઠું નાખશું, હવે આપણે એમાં બાફેલા બટાકાનો માવો નાખશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મિશ્રણ મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. આ સ્ટફિંગ થોડુંક ગાઢું છે, તો આપણે એમાં 1 ચમચી જેટલું પાણી નાખશું અને ફરીથી સારી રીતે મિક્સ કરી લેશું. લીલા ધાણા નાખી દઈશું હવે આપણે એમાં. તો સારી રીતે મિક્સ કરીને આપણે એને હજી 1 કે 2 મિનિટ માટે કૂક કરીશું. તો આપણો બટાકાનો મસાલો તૈયાર છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. તો આ મસાલો મેં એક બાઉલમાં કાઢી લીધો છે. હવે આપણે મસાલા ઢોસા બનાવશું. તો એ માટે મેં એક નોનસ્ટિક તવો મૂકી દીધો છે. એના ઉપર આપણે પાણી છાંટશું. હવે એને ટીશ્યુથી વાઇપ કરી લેશું. પાણી છાંટવાથી એનું ટેમ્પરેચર એકસરખું થઈ જાય છે. તો હવે આપણે એના ઉપર ઢોસાનું ખીરું પાથરશું. હું આ રીતની એક ફ્લેટ વાટકી યુઝ કરું છું. જો તમે ચાહો તો ફ્લેટ લેડલ પણ યુઝ કરી શકો છો. આ રીતે ગોળ સ્પ્રેડ કરી લેશું. હવે આપણે એને 30 સેકન્ડ માટે કૂક થવા દેશું. પછી એના ઉપર તેલ ગ્રીસ કરીશું. તો હવે આના ઉપર આપણે તેલ ગ્રીસ કરીશું. તમે ચાહો તો બટર પણ લગાવી શકો છો. તો હવે આપણે આ ઢોસાને 1 મિનિટ માટે કૂક થવા દેશું. તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ઢોસા ઉપર બટાકાનું સ્ટફિંગ મૂકીશું. સેન્ટરમાં જ મૂકવાનું છે સ્ટફિંગ. અને તમે તમારી પસંદ મુજબ સ્ટફિંગ વધારે કે ઓછું મૂકી શકો છો. ઢોસો સહેજ લાઇટ બ્રાઉન થાય પછી જ આપણે સ્ટફિંગ મૂકવાનું છે.
તો હવે આપણે આને સાઈડ પરથી આ રીતે કિનારી છૂટી કરીને ફોલ્ડ કરી દઈશું. એકદમ ક્રિસ્પી ડોસો બન્યો છે આપણો. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો મસાલા ઢોસા, જેને મેં સાંભાર અને ચટણી સાથે સર્વ કર્યો છે. જો તમને મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટિલ ધેન, બાય.